નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતી ખાટી મીઠી સફેદ કઢી અને વેજીટેબલ્સથી ભરપૂર એવો મસાલા પુલાવ। કઢી પુલાવ સાંજે ડિનર માટે એકદમ પરફેક્ટ રેસીપી છે અને તે ખૂબ ઝડપીથી બની પણ જાય છે। તો ચાલો ફટાફટ એવી ખાટી મીઠી કઢી અને વેજીટેબલ પુલાવ બનાવવાનું શરૂ કરીએ। પુલાવ બનાવવા માટે 1 કપ બાસમતી રાઈસ લીધા છે, તેને 3 થી 4 પાણીથી વોશ કરી લઈશું અને હવે તેમાં 2 થી 3 કપ પાણી એડ કરીને 20 થી 25 મિનિટ માટે પલાળી લઈશું। પુલાવ બનાવવા માટે હવે એક મોટી કઢાઈ લઈશું, તેમાં 1.5 ટેબલસ્પૂન ઘણું ચોખ્ખું ઘી લઈશું। ઘી આપણું બળી ના જાય એ માટે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું। ઘી અને તેલ આપણા ગરમ થઈ ગયા છે। હવે તેમાં આખા મસાલા એડ કરીશું। તો એ માટે 1 ટેબલસ્પૂન લીલી વરિયાળી, 1 ટીસ્પૂન આખું જીરું, 2 થી 3 લવિંગ, 5 મરી અને 2 નાના તજના ટુકડા એડ કરી દઈશું। મસાલા પુલાવમાં ખડા મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે તેને જરૂરથી નાખવા। હવે તેમાં 1 તમાલપત્ર એડ કરીશું અને તેને ઘી તથા તેલમાં સાંતળી લઈશું। હવે તેમાં 1 ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1/2 ટેબલસ્પૂન લસણની પેસ્ટ અને 1/2 ટેબલસ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું અને તેને પણ સાંતળી લઈશું। હવે વેજીટેબલ્સમાં 1/2 કપ સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી એડ કરીશું। ડુંગળીને પણ આપણે પહેલાં થોડી સાંતળી લઈશું। ડુંગળીને આપણે ઢાંકીને 1 થી 2 મિનિટ માટે સાંતળવા દઈશું। 2 મિનિટ થઈ ગઈ છે, ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે। હવે તેમાં 1 મીડિયમ સાઇઝનું ટામેટું કટ કરેલું એડ કરી દઈશું અને હવે તેમાં 2 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, 1/2 ટેબલસ્પૂન હળદર પાવડર, 1/2 ટીસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું અને મસાલાને આપણે સારી રીતે સાંતળી લઈશું। અહીં આપણે લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી છે, તો મરચું એ પ્રમાણે બેલેન્સ કરીને એડ કરવું। પુલાવનો એકદમ સુપર ટેસ્ટ આપવા માટે 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી એડ કરીશું અને તેને મસાલામાં સારી રીતે મિક્સ કરી લઈશું। બીજા વેજીટેબલ્સમાં હવે આપણે 1 મીડિયમ સાઇઝનું સ્લાઇસમાં કટ કરેલું ગાજર, 4 ફણસી, અડધું કેપ્સિકમ, 1 બટાકું તથા અડધો કપ વટાણા એડ કરી દઈશું। વેજીટેબલ્સની ક્વોન્ટિટી તમે પ્લસ માઇનસ કરી શકો છો અને તમારી પસંદના કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો। વેજીટેબલને આપણે બીજા મસાલા સાથે સારી રીતે સાંતળી લઈશું અને હવે તેમાં આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે તેમાંથી પાણી નિતારીને એડ કરી દઈશું। ચોખાનો દરેક દાણો છૂટો રહે એ માટે ઉપરથી આપણે 1/2 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરીશું અને ખૂબ જ હળવા હાથે ચોખાને આપણે વેજીટેબલ સાથે મિક્સ કરી લઈશું। ચોખાને આપણે વધારે પડતા મિક્સ ના કરવા, નહીંતર ચોખાના દાણા તૂટી શકે છે। અને હવે તેમાં 2 ટેબલસ્પૂન પાઉંભાજી મસાલો એડ કરી દઈશું। પાઉંભાજી મસાલાની જગ્યાએ તમે ગરમ મસાલો કે પછી બિરયાની મસાલો પણ એડ કરી શકો છો અને અડધું લીંબુ નીચોવી દઈશું। હવે આપણે જે કપ ભરીને રાઈસ લીધા હતા એ જ કપની મદદથી 2 કપ ગરમ પાણી એડ કરી દઈશું। અહીં આપણે કડાઈમાં પુલાવ બનાવી રહ્યા છીએ એટલા માટે ડબલ પાણી લીધું છે અને જો કુકરમાં પુલાવ બનાવવો તો ચોખા કરતાં 1.5 ગણું પાણી લેવાનું। એકદમ છૂટો પુલાવ બનાવવા માટે પાણીનું આ પરફેક્ટ માપ છે। જો તમે આ માપ ફોલો કરશો તો તમારા દરેક રાઈસના દાણા છૂટા રહેશે। પાણીમાં હવે આપણે એક બોઇલ આવવા દઈશું। પાણીમાં એક બોઇલ આવી ગયો છે। હવે આપણે ઉપરથી કોથમીર તથા ફુદીનાના પાન એડ કરી દઈશું જેથી એકદમ સરસ ફ્લેવર આવે અને હવે કડાઈને ઢાંકીને 15 થી 17 મિનિટ માટે કૂક થવા દઈશું અને ગેસની ફ્લેમ તો સ્લો જ રાખવાની છે। પુલાવ બની રહ્યો છે ત્યાં સુધી આપણે કઢી બનાવી લઈશું। તો એ માટે 1 કપ દહીં લઈ લઈશું। હવે તેમાં
4 કપ જેટલું પાણી એડ કરી દઈશું. દહીં બને ત્યાં સુધી ખાટું લેવું, જેથી આપણી કઢી એકદમ ખટમીઠી બને. હવે તેમાં 2 ટેબલસ્પૂન બેસન એડ કરી દઈશું. હવે વિસ્કરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં 1/2 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટેબલસ્પૂન આદું, 1 ટેબલસ્પૂન લસણની પેસ્ટ, 1/2 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર એડ કરીશું અને ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણને ગેસની ફ્લેમ ઉપર ઉકાળવા મૂકી દઈશું. હવે તેમાં 2 તજના ટુકડા અને 3 લવિંગ એડ કરી દઈશું અને આ મિશ્રણને ગેસની ફ્લેમ ઉપર ઉકળવા મૂકી દઈશું. મિશ્રણમાં આપણે 5 થી 7 જેટલા બોઇલ આવવા દેવાના છે, જેથી કઢી એકદમ પરફેક્ટ અને ઘટ બને. કઢીને વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા જઈશું. હવે કઢીમાં સ્વીટનેસ માટે એક મીડિયમ સાઇઝનો ગોળનો ટુકડો એડ કરીશું અને હજુ તેને સારી રીતે ઉકાળી લઈશું. કઢીને મેં સારી રીતે ઉકાળી લીધી છે અને તે થોડી થીક પણ બની ગઈ છે. હવે આપણે કઢી પર વઘાર કરી લઈશું. તો એ માટે એક તડકા પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી અને 1/2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. ઘી અને તેલ ગરમ થઈ ગયા છે. હવે તેમાં 1 ટેબલસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, 2 લીલા મરચાંની સ્લાઈસ, મીઠા લીમડાના પાન, 1/4 ટીસ્પૂન મેથીના દાણા અને 2 સૂકા લાલ મરચાં એડ કરી દઈશું અને ગરમા ગરમ વઘારને હવે કઢીમાં એડ કરી દઈશું. વઘારને કઢીમાં એડ કર્યા પછી 2 થી 3 મિનિટ માટે ફરીથી ઉકાળી લઈશું, જેથી મસાલાનો બધો જ ફ્લેવર કઢીમાં બેસી જાય. કઢીને મેં સારી રીતે ઉકાળી લીધી છે અને હવે કઢી આપણી સર્વ કરવા માટે રેડી છે. તો તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું અને આ સાઈડ આપણો પુલાવ પણ બનીને રેડી થઈ ગયો છે. ચેક કરી લઈશું. રફલી તેને ચમચાની મદદથી મિક્સ કરીશું. તમે જોઈ શકો છો કે ચોખાનો એક એક દાણો અલગ દેખાય છે અને બટાકાને આ રીતે કટ કરીને જોઈએ તો ઇઝીલી કટ થઈ જાય છે, એટલે કે આપણા વેજીટેબલ પણ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાનથી ગાર્નિશ કરી લઈશું અને ગરમા ગરમ પુલાવને સર્વ કરી લઈશું. પુલાવની સાથે કઢીને પણ સર્વ કરી લઈશું. પુલાવને આપણે કોથમીરના પાનથી ગાર્નિશ કરી લઈશું. તો ગુજરાતી સ્ટાઇલ એકદમ ખાટી મીઠી કઢી અને વેજીટેબલથી ભરપૂર એવો પુલાવ બનીને રેડી થઈ ગયા છે. તમે પણ આ રીતે કઢી પુલાવ ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.